पर तो नरसिंहा, इतो नरसिंहा पर तो नरसिंहा, यतो यतो यामि ततो नरसिंहा, यतो यतो यामि ततो नरसिंहा, बहिर्नरसिंहा हृदये नरसिंहा, बहिर्नरसिंहा हृदये नरसिंहा, नरसिंहादिं शरणं प्रपद्ये, नरसिंहादिं शरणं प्रपद्ये, तव करकमलनाखं अद्भुत श्रृंगार, दलिता हिरण्यकशिपु तनुभृंगा, केशवधृता नरहरिरूपा, जय जगदीश हरे, जय जगदीश हरे, जय जगदीश हरे। हरे कृष्ण माताजी। हरे कृष्ण माताजी, खूब खूब धन्यवाद। आप સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી। આજે આપણે અધ્યાય 13 ની ચર્ચાઓ કરવા મળી ગયા છીએ। મને જે લોકો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છે, સ્વભક્ત શ્રીયા દેવી માતાજી, કૃષ્ણ કુમાર ગુપ્તા પ્રભુજી, પરેશ શાહ પ્રભુજી, રવિ દોશી પ્રભુજી અને જે લોકો હરે કૃષ્ણ પ્રભુજી, વેલકમ। હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ। દંડવત પ્રણામ માતાજી। તે લોકો વિડિયો કરીને જોડાયા છે તે સૌનું પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે સૌને। હરે કૃષ્ણ માતાજી। આજે યાત્રી બુચ માતાજીએ શ્લોકા પઠન લીધું હતું અને મેં અનુવાદ લીધો હતો। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ માતાજી। યાત્રી બુચ માતાજી ખૂબ ખૂબ ધન્યવાદ। સ્વભક્ત શ્રીયા દેવી માતાજી ખૂબ ખૂબ ધન્યવાદ। हरे कृष्ण माताजी। हरे कृष्ण कृष्ण कुमार प्रभुजी, प्रणाम प्रभुजी। दंडवत प्रणाम माताजी। वेलकम प्रभुजी। तो આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આગળ વધીશું। શ્રી શ્રી રાધા ગોવિંદા की जय, श्रीला प्रभुपाद की जय। मंगलाचरणથી શરૂઆત કરીશું। ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुः श्रीयुत्पदकमलं श्रीगुरुन् वैष्णवांश्च, श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवम्, साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवम्, श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते, गोपेश गोपिकान्त राधा कान्त नमोस्तुते। तप्तकाञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी, वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च, पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे, निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। हरे कृष्णा। हरे कृष्णा। આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી।
આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે અધ્યાય 13 ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ પ્રકૃતિ પુરુષ અને ચેતના. એના પહેલા આપણે આગળના ટોટલ 12 અધ્યાય બરાબર આપણે સૌથી પહેલા સેન્ડવિચ જોઈ હતી અને 6 અધ્યાયની ટોટલ 18 અધ્યાય. એના અંદર 6 અધ્યાયમાં શું હતું, વચ્ચેના 6 અધ્યાયમાં શું હતું અને લાસ્ટ 6 અધ્યાયમાં શું હતું, કોણ કહેતો? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. પહેલા 6 અધ્યાયમાં હતા કર્મયોગ, કર્મ દ્વારા ભક્તિ. સેકન્ડ જે 6 હતા તે પ્યોર ડિવોશનલ સર્વિસ, ભક્તિ યોગ. ને અત્યારના જે છે જ્ઞાન દ્વારા ભક્તિ, જ્ઞાન યોગ. હરી બોલ. અત્યારે હવે આપણે જઈશું જ્ઞાન દ્વારા ભક્તિ કેવી રીતે પ્રાપ્ત કરવાની છે એ આપણે જોઈશું બરાબર. હવે ખાલી આપણા 6 અધ્યાય બાકી રહ્યા છે. ચાલો પહેલા 6 અધ્યાયના નામ કોણ કોણ છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પહેલા જો આપણે જે લોકોએ હેન્ડ રેઝ કર્યો છે એ લોકોને આપણે મોકો આપીશું પહેલા બરાબર. રવિ દોશી પ્રભુજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ, બીજો ગીતાનો સાર, ત્રીજો કર્મયોગ, ચોથું દિવ્ય જ્ઞાન, પાંચમો કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, છઠ્ઠું અષ્ટાંગ યોગ. આગળ બોલો. આવડતા હોય તો બોલો પ્રભુજી. સાતમું ઈશ્વરનું જ્ઞાન, આઠમું ભગવત પ્રાપ્તિ, નવમું ગુહ્ય જ્ઞાન, દિવ્ય ગુહ્ય જ્ઞાન, 10મું ઈશ્વર પરમેશ્વરનું ઐશ્વર્ય, 11મું વિશ્વરૂપ દર્શન અને 12મું ભક્તિ યોગ. વિશ્વરૂપ દર્શન, ભક્તિ યોગ અને પેલું દિવ્ય ગુહ્ય જ્ઞાન નહીં પરમ આપણે શું કહેવાય? એક મિનિટ. પરમ ગુહ્ય જ્ઞાન. પરમ ગુહ્ય જ્ઞાન, પરમ રાજવિદ્યા રાજ ગુહ્ય યોગ. રાજ વિદ્યા રાજ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરમ ગુહ્ય જ્ઞાન હે ને, દિવ્ય ગુહ્ય જ્ઞાન નહીં પરમ. હરી બોલ. રવિ દોશી પ્રભુજી આજે 12 અધ્યાય બોલી ગયા. ચાલો બીજા કોણ કોઈ ટ્રાય કરશે? પહેલા 6 અધ્યાય આખા બધા 12 ના આવડે તો એટલીસ્ટ 6 અધ્યાય કોણ ટ્રાય કરશે? હું માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. મીનાક્ષી માતાજી. હા બોલો. હા બોલો બોલો. તમે જ બોલ્યા ને? હા. અર્જુન હા. વિષાદ યોગ પહેલો, હા બીજો સાંખ્ય યોગ, હા. ત્રીજો કર્મ યોગ, ચોથો જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, પાંચમો કર્મ સંન્યાસ યોગ, છઠ્ઠો આત્મ સંયમ યોગ, સાતમો જ્ઞાન વિજ્ઞાન યોગ, આઠમો અક્ષર બ્રહ્મ યોગ, નવમો રાજવિદ્યા રાજ ગુહ્ય યોગ, 10મો વિભૂતિ યોગ, 11મો વિશ્વરૂપ દર્શન યોગ, 12મો ભક્તિ યોગ, 13મો ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. હરી બોલ. હરી બોલ. ઓકે ચાલો તો આપણે અહીંયાથી આજે 13મા અધ્યાયમાં 13મા દિવસે આપણે બધા ભેગા મળી ગયા છે ને. અત્યારે 8 વાગ્યાનો સમય છે. ભગવાને પહેલા જ કીધું હતું ને કે આ જ્ઞાન યજ્ઞમાં આપણે જયારે જોડાયા છે તો એ જેવા તેવા લોકો જોડાતા નથી ને. કેટલા બધા લોકો, કરોડો લોકો છે દુનિયામાં, પણ અહીંયા ગાડી કોણ આવી શકે છે જેના ઉપર ભગવાનની કૃપા હોય, કે જે લોકોની સુકૃતિઓ જાગૃત થઈ ગઈ હોય હે ને. હવે આપણું ભગવત ધામ જવાનું તો નક્કી, ભલે ભગવત ધામ જઈએ કે ના જઈએ પણ ભક્તિ આપણી એડ થશે હે ને. તો આપણે પહેલા અધ્યાયમાં જોયું અર્જુનજીના 5 પ્રશ્નો બરાબર. એના પછી ભગવાને 5 પ્રશ્નોના જવાબ આપ્યા. એ પ્રમાણે પછી કર્મયોગ આપ્યું અને પછી દિવ્ય જ્ઞાન આપ્યું, પછી કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કેવી રીતે કરવાનું છે, પછી અષ્ટાંગ યોગ આપણને કીધું, પછી ભગવાને એમના વિશે ચાલુ કર્યું કહેવાનું 7મા યોગમાં, 7મા અધ્યાયમાં. અને એના પછી 8મો અધ્યાય ભગવત પ્રાપ્તિ, કે અર્જુનજીના જે 4 પ્રશ્નો હતા એના જવાબ આપતા હતા ભગવાન બરાબર. પછી એના પછી ભગવાને ફરીથી 9મા અધ્યાયમાં અને 10મા અધ્યાયમાં, 11મા અધ્યાયમાં અને 12મા અધ્યાયમાં બરાબર દરેકે દરેક વસ્તુ એમના વિશે કીધી. 11મા અધ્યાયમાં ભગવાને આપણને એમનું વિરાટ સ્વરૂપ બતાવ્યું અને પછી એવું કીધું કે મારા માટે જે ભક્તોને ગમતું સ્વરૂપ કયું છે ભગવાનનું? હરે કૃષ્ણ. ભક્તોને ભગવાનનું કયું સ્વરૂપ ગમે છે?
શ્યામ સુંદર, શ્યામ સુંદર, મુરલી મનોહર, મુરલી મનોહર, મુરલી મનોહર, ત્રિભુજ, ત્રિભંગ દ્વિભુજ સ્વરૂપ, દ્વિભુજ સ્વરૂપ, દ્વિભુજ સ્વરૂપ, બરાબર. અને એ બધા માટે દુર્લભ સુલભ નથી, બરાબર, દુર્લભ છે ભગવાનનું આ સ્વરૂપ, હે ને. દેવી દેવતાઓ પણ એના માટે મથે છે, હે ને. કેટલા બધા અવતારો લઈને ખાલી ભગવાનના સ્વરૂપના દર્શન કરવા માટે આવે છે. તો એ ખાલી કોના માટે છે? એમના ભક્ત માટે છે. તો હવે અત્યાર સુધી આપણે જોયું કે પહેલા ભગવાને કર્મ દ્વારા કઈ રીતે ભક્તિ કરવાની એ આપણને શીખવાડ્યું પહેલા 6 અધ્યાયમાં. પછીના 6 અધ્યાયમાં ભક્તિ જ છે. અને હવે પછીના 6 અધ્યાયમાં, બરાબર, કે આપણે ઉપરની આપણે જે સેન્ડવિચ જોઈ હતી, તો સૌથી પહેલી બ્રેડ હતી એ કર્મથી કઈ રીતે ભક્તિ થાય, અને જે નીચેની જે સેન્ડવિચની જે બ્રેડ છે એ હવે કહેશે કે જ્ઞાન દ્વારા આપણે ભક્તિ કઈ રીતે પ્રાપ્ત કરી શકાય. પણ અલ્ટિમેટ પહોંચવાનું ક્યાં છે? ભક્તિ સુધી. તો વચ્ચેના 6 જે અધ્યાય છે એ કેવા છે? ભક્તિ છે. તો આપણે આગળ જોયા યોગા લેડર પણ જોયા, બરાબર. તો કયા કયા યોગા? તો આપણે જ્ઞાન યોગમાં હોય, બરાબર, કે પછી કર્મ યોગ હોય, બધી જ વસ્તુથી આપણને શું પ્રાપ્ત થાય છે? ભક્તિ. તો અહીંયા ગાડી આપણને આચાર્યોએ સૌથી આ બધી વસ્તુ આપણે ફોલો કરવાની નથી. કેમ? કારણ કે અઘરી છે. ભગવાન કીધું છે કે એ બધી વસ્તુ કેવું છે? અઘરી છે. ઇવન ગઈકાલે પણ કીધું ને કે નિરાકાર સ્વરૂપ, નિરાકાર બ્રહ્મની ઉપાસના કરવી કે પછી ભગવાનના સાકાર સ્વરૂપની ઉપાસના કરવી, બરાબર. નિરાકાર બ્રહ્મની ઉપાસના કોણ કરે છે? જે લોકો યોગીઓ છે, બરાબર, ધ્યાન કરે છે, એ લોકો કરે છે. પણ ભગવાને શું કીધું કે એ બહુ અઘરું છે. અર્જુન, એ બહુ અઘરું છે. ઈઝી શું છે? ભક્તિ છે, બરાબર. તો અને એ જ્ઞાન યોગ પણ ધ્યાન કરીશું તો પણ એ છેલ્લે પહોંચવાના ક્યાં છે? ભક્તિ સુધી, બરાબર. તો જો આપણે ભક્તિ સુધી જ પહોંચવું હોય તો પછી ડાયરેક્ટ આપણે શું કે સ્ટેપ્સ ચડીને શું કરવા જઈએ? ભગવાને આપણને લિફ્ટ આપી છે અહીંયાથી, બરાબર, આપણને રોપવે આપ્યું છે. તો ભગવાને કીધું છે કે તમે આ લિફ્ટમાં બેસીને છેક ભક્તિ સુધી આવી જાઓ. તો આપણને આચાર્યોએ અહીંયા શું આપ્યું છે? લિફ્ટ આપી છે, બરાબર, કે આપણે ડાયરેક્ટ ભક્તિ યોગ સુધી પહોંચી શકીએ. તો હવે પછીના જે 6 અધ્યાય છે એ છે જ્ઞાન દ્વારા આપણે ભગવત પ્રાપ્તિ એટલે કે ભગવાનની ભક્તિ કઈ રીતે આપણે કરી શકીએ આપણે જોઈશું. તો અહીંયા ગાડી અધ્યાય 13 ના અંદર અર્જુનજી ભગવાનને ટોટલ 6 પ્રશ્નો પૂછે છે. ક્ષેત્રજ્ઞ ને શું કહેવાય, કયા કયા છે? આપણને આ અધ્યાયનું નામ છે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. એ શું છે પણ આપણે જોઈએ. તો અહીંયા અધ્યાયને આપણે ટોટલ 6 વિભાગમાં વહેંચી દીધા છે. પહેલા અધ્યાયના અર્જુનજીના 6 પ્રશ્નો છે. એના પછી કૃષ્ણ છે એ ક્ષેત્રજ્ઞને જ્ઞાનમનું વર્ણન કરે છે. પછી જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા શું છે, એના પછી જ્ઞાનમ એટલે કે જ્ઞાનનો પદાર્થ શું છે, પ્રકૃતિ પુરુષ અને તેમનો સંગ, અને એના પછી જ્ઞાન ચક્ષુ એટલે કે જ્ઞાનની દ્રષ્ટિએ. તો અત્યાર સુધી આપણે જોયું તો એકચ્યુઅલમાં આખી ભગવદ્ ગીતામાં શું છે? ભક્તિ છે, બરાબર. છેલ્લે દરેક અધ્યાયના અંદર ભગવાને આપણને ભલે ને કર્મયોગ કીધો હોય કે પછી એના પછી ભક્તિનું કીધું હોય, પણ બધામાં છેલ્લા આપણે શ્લોકો જોઈ લઈએ ને તો એ બધામાં ભગવાન શું કે છે કે તું મને નમસ્કાર કર, મારો ભક્ત બન, અને મને ભક્તિ કર, તું મને નક્કી પામીશ, બરાબર. તો ભગવાને છેલ્લે બધામાં આ જ કીધું છે કે તારે ભક્તિ કરવાની છે. ભગવદ્ ગીતાનું નિષ્કર્ષ શું છે? ભક્તિ છે, બરાબર. તો આખી જ ભગવદ્ ગીતા આપણને ક્યાં સુધી લઈ જાય છે? ભક્તિ તરફ લઈ જાય છે. તો અત્યારે આ એવું છે કે આ જે વસ્તુ છે, બરાબર, કર્મયોગ અને જ્ઞાન યોગ, એ બધું આપણને ભક્તિ તરફ લઈ જાય છે, હે ને. તો આ કેવા લોકો માટે છે કે જે લોકોને ભક્તિમાં એટલો ઇન્ટરેસ્ટ હોતો નથી, એમને કેવા છે કે ના મારે તો ધ્યાનમાં આગળ વધવું છે, મારે જ્ઞાનમાં આગળ વધવું છે, બરાબર. એવા લોકો છે, એ લોકોને પણ આપણને ભગવાન કેમ આ વસ્તુ આપણને આપે છે? કેમ ખાલી ભક્તિ આપણને વચ્ચેના 6 અધ્યાયમાં તો આપ્યું ને, તો પહેલા 6 અધ્યાય આપવાનું, લાસ્ટમાં 6 અધ્યાય આપવાનો કોઈ મતલબ ખરો? કેમ? કારણ કે એમને ખબર હતી, બરાબર, કે આવા લોકો પણ હશે કે જે લોકો ડાયરેક્ટ ભક્તિમાં કે ડાયરેક્ટ એ લોકો મને ભગવાન માનવાના નથી, જે લોકો નિરાકાર બ્રહ્મની ઉપાસના કરશે. ઘણા બધા લોકો ખાલી કર્મને જ પૂજા માનશે, ને તો એ બધામાં શું થશે? એ લોકો ફરીથી ને ફરીથી ફસાઈ જશે. અને ભગવાનનું એક જ લક્ષ્ય છે, શું છે? કે મારા બાળકો અહીંયા ગાડી મારી સાથે ઈર્ષા કરીને જતા રહ્યા છે, હું એ બાળકોને ખૂબ પ્રેમ કરું છું, તો એ ભટકી ગયા છે, એમની બુદ્ધિ જે થોડી જતી રહી છે એને હું ફરીથી મારી પાસે લઈ આવું. અને આપણા મમ્મી પપ્પા આપણે ક્યારેક ઘરમાંથી બહાર જઈએ તો જેવી રીતે એ આપણી ચિંતા કરે છે, એવી જ રીતે ભગવાન જે આપણા કૃષ્ણ, જે આપણા પ્રેમાળ પિતા છે, એ પણ આપણી ખૂબ ચિંતા કરે છે, બરાબર. તો એને આવી રીતે નહીં તો આવી રીતે, અને એવી રીતે આપણને ગમે તે રીતે પોતાની પાસે લઈ જવા માટે ઈચ્છે છે. એટલા માટે ભગવાને આપણને અલગ અલગ જેવા લોકો છે એવા જ પ્રકારે એમની ભક્તિ સુધી કઈ રીતે પહોંચી શકાય એ આપણને અહીંયા ગાડી ભગવાને આખી ભગવદ્ ગીતામાં આપ્યું છે. તો અહીંયા એક પ્રશ્ન છે કે 12મા અધ્યાયનો નિષ્કર્ષ ભક્તિ છે, બરાબર. તો પછી છેલ્લા 6 અધ્યાયમાં જ્ઞાન શા માટે રજૂ કરવામાં આવ્યું? તમારે જવાબ આપવાનો છે. ચાલો, શું કરવા? જ્ઞાનની શું જરૂર પડી?
આપણને પહેલા કર્મથી પણ ભક્તિ કીધી છે હે ને, એનાથી આપણે ભક્તિ એમાં ખબર પડી ગઈ કે આપણે ભક્તિ જ કરવાની છે, ભગવાને કહી દીધું. પછી બીજા 6 અધ્યાયમાં પણ ભગવાને ભક્તિ જ કીધી છે કે ભાઈ તમે ભક્તિ જ કરો. તો પછી હવેના આ 6 અધ્યાયની શી જરૂર પડી? જ્ઞાનની શું જરૂર છે? ભૌતિક ગુણોથી દૂર રહેવા માટે સત્તો તમો અને રજો ગુણ મનુષ્ય જે આકર્ષાયેલો રહે છે ભૌતિક ગુણોથી, એનાથી બુદ્ધિ અહંકાર વધી જાય છે અને એ છોડવા માટે આપણે જ્ઞાન યોગ, બુદ્ધિથી જ્ઞાન યોગ વધે છે, એના માટે હરી બોલ. હે તો અત્યારે શું છે, આપણે એ જ વસ્તુને શીખીશું કે આપણું શરીર વિશે આપણે જાણીશું, આપણી આત્મા વિશે આપણે જાણીશું. તો આપણે અહીંયા ને અહીંયા શું કરીએ છીએ એના પ્રત્યે આસક્તિ છે આપણને, આપણા શરીર પ્રત્યે, બરાબર. એના વિશે જ્ઞાન મેળવવું જરૂરી છે કે ખરેખર છે શું, હું કોણ છું, બરાબર, હું ક્યાંથી આવ્યો છું, બરાબર, ભગવાન કોણ છે, એ બધા જ વસ્તુ. તો આ જ બધા પ્રશ્નો અહીંયા ગાડી અર્જુનજી પૂછે છે એ આપણે જોઈએ. જો જ્ઞાન હશે, બરાબર, જો આપણને સાચું જ્ઞાન હશે તો આપણે ભક્તિ તરફ આગળ વધીશું. તો હકીકતમાં સમગ્ર ભગવદ ગીતા એ શું છે? ભક્તિ છે, બરાબર. પહેલા 6 અધ્યાયમાં કામ દ્વારા ભક્તિ કેવી રીતે પ્રાપ્ત કરવી તેની ચર્ચા કરે છે. છેલ્લા 6 માં જ્ઞાન દ્વારા કેવી રીતે પ્રાપ્ત કરવું એ છે, અને વચ્ચેના 6 તો ભક્તિની ચર્ચા કરે છે. એના ઉપરાંત 12મા અધ્યાયમાં કૃષ્ણએ સમજાવ્યું કે કેવી રીતે તેઓ વ્યક્તિગત રીતે તેમના ભક્તોને જન્મ અને મૃત્યુમાંથી મુક્ત કરે છે, બરાબર. તેથી છેલ્લા 6 પ્રકરણો ભૌતિક વિશ્વમાંથી પોતાને બહાર કાઢવા માટે જરૂરી દાર્શનિક જ્ઞાન પ્રદાન કરે છે. અને અત્યારે આપણને કૃષ્ણ પ્રભુજીએ કીધું એવી રીતે કે આપણે અહીંયા ભૌતિક જગતમાં આવી ગયા છે હે ને, પોતાનું માનવા લાગ્યા છે, અહીંયા આના સિવાય બીજું કઈ છે નથી હે ને, તો એનામાંથી આપણને બહાર કાઢવા માટે આવ્યા છે. આપણે ગઈકાલે પણ પેલા 2 બાળકોનું ઉદાહરણ જોયું હતું ને, જે ગર્ભમાં હતા. પછી જ્ઞાનનો ઉપયોગ માયાથી અળગા રહેવામાં અને કૃષ્ણ પ્રત્યેની આસક્તિમાં મદદ કરે છે. તેથી જ્યારે આપણે જ્ઞાનનો ઉપયોગ ભક્તિ પ્રાપ્ત કરવાના સાધન તરીકે કરીએ છીએ ત્યારે તે ભક્તિનો એક ભાગ બની જાય છે, બરાબર છે. તો આપણને જ્ઞાન શેના માટે મેળવવું છે? આપણે ભગવાનને પ્રાપ્ત કરવા માટે કરવાનું છે ને, તો આપણ શું બની જાય છે? એક ભક્તિનો પાઠ બની જાય છે. તો અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, ક્ષેત્ર તથા ક્ષેત્રનો જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું, બરાબર. ટોટલ 6 પ્રશ્ન પૂછે છે. શું? પ્રકૃતિ શું છે, પુરુષ શું છે, ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, જ્ઞાન શું છે અને જ્ઞેય શું છે. તો અહીં આગળ ભગવાન એમને આન્સર આપે છે કે હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને જે આ ક્ષેત્રને જાણનારો છે તેને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. આ શરીર શું છે? ક્ષેત્ર છે, અને એને જાણનારો કોણ છે? ક્ષેત્રજ્ઞ, બરાબર. તો અહીંયા આગળ ટોટલ 6 પ્રશ્ન છે. પ્રકૃતિ, તો પ્રકૃતિ શું છે? ભૌતિક પ્રકૃતિ છે. પુરુષ એ પ્રકૃતિને ભોગવનારો છે. ક્ષેત્ર એ શરીર છે. ક્ષેત્રજ્ઞ એટલે કે શરીરમાં નિરીક્ષક આત્મા, બરાબર. ક્ષેત્રજ્ઞના અંદર 2 વ્યક્તિ આવશે. કોણ? એક તો આપણી પોતાની આત્મા અને બીજું કોણ છે? જીવના હૃદયમાં બીજું કોણ છે? પરમાત્મા, શિરોદક્ષાય વિષ્ણુ. શિરોદક્ષાય વિષ્ણુ પરમાત્મા તરીકે વસે છે, બરાબર. તો અહીંયા ગાડી 2 ક્ષેત્રજ્ઞ છે. એક કે જે આપણે, બરાબર, આપણી પોતાની આત્મા છે જે આપણા શરીર વિશે જાણે છે, અને બીજી છે પરમાત્મા, ક્ષેત્રજ્ઞ, જે પોતાને તો મતલબ કે આપણી આત્માને પણ જાણે છે, આપણા શરીરને પણ જાણે છે અને બીજા બધાને છે, બરાબર. તો એ બધાના શરીરને જાણનાર, બરાબર. તો એ કોણ છે? પરમાત્મા છે. તો અહીંયા આગળ ક્ષેત્રજ્ઞ તરીકે 2 છે. કોણ? એક આપણી પોતાની આત્મા અને બીજું પરમાત્મા. પછી જ્ઞાનમ એટલે કે જ્ઞાન, એક ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને સમજવું એને કહેવાય છે જ્ઞાન, બરાબર. તો આ શરીર છે અને શરીરને જાણનારા કોણ? આત્મા અને પરમાત્મા. એ વિશેનું જ્ઞાન મેળવવું એને કહેવાય છે જ્ઞાન. અને જ્ઞેય એટલે કે પરમાત્માને સમજવું, બરાબર. જ્ઞાનનો જે કે આપણે અત્યારે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન મેળવીએ છીએ, શા માટે મેળવીએ છીએ? બરાબર. એ આપણને અલ્ટિમેટ શું છે? પરમાત્માને જાણવા છે, આપણે ભગવાનને પ્રાપ્ત કરવા છે, એટલા માટે. તો એ જ્ઞાનનો ધ્યેય જે છે, એમ જે છે, એને શું કહેવાય છે? જ્ઞેય કહેવાય છે. તો જો પરમાત્મા, આત્મા અને પરમાત્મા બંને ક્ષેત્રજ્ઞ અથવા તો શરીરના જાણનારા હોય, તો આત્મા અને ભગવાન કૃષ્ણ એટલે કે પરમાત્મા વચ્ચે શું તફાવત છે? ચાલો બોલો. આત્મા અને કૃષ્ણ એટલે કે આત્મા અને પરમાત્મા વચ્ચે શું તફાવત છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. માતાજી, આત્મા છે એનું લિમિટેશન છે. મારો આત્મા મારા શરીર વિશે જ જાણી છે, જ્યારે પરમાત્મા છે એ સમગ્ર જીવ સૃષ્ટિને જાણી શકે છે, કારણ કે શિરોદક્ષાય તરીકે બિરાજમાન છે. હરી બોલ. હરે કૃષ્ણ પ્રભુજી. બીજા કોઈને આન્સર આપવો છે? આત્મા અને પરમાત્મા વચ્ચેનો તફાવત
તો એક જો આત્મા શું કરે છે, આપણને ખબર છે ને કે આત્મા જયારે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે શું થાય છે, એ આગળનું બધું ભૂલી જાય છે ને. અને પરમાત્મા જે છે, પરમાત્માને આપણી આગળનું બધું જ ખબર હોય છે. જેમ કે આપણે જોયું હતું કે આપણા જે દાદા છે બરાબર, એને આપણા વિશે બધી ખબર છે, હે ને. તો એવી જ રીતે અહીંયા આગળ કૃષ્ણ છે, એને આપણે આગળ આપણા કેટલા જન્મ થયા હતા, હે ને, કારણ કે આત્મા કેવી છે, અમર છે, એ મરવાની નથી, એ ખાલી શરીર ચેન્જ કરે છે ને, એ ખાલી કપડા ચેન્જ કરે છે. તો એને આગળનું પણ બધું ખબર છે. તો અહીંયા આગળ આવશે આપણે આત્મા અને પરમાત્મા વચ્ચેના જેટલા પણ ડિફરન્સીસ છે, બરાબર. તો અહીંયા આગળ એ વસ્તુ છે, જેવી રીતે પ્રભુજીએ કીધું તે એ આત્મા છે, આ ખાલી આ જ ક્ષેત્રને જાણે છે, કે પોતાના કર્મ ક્ષેત્રને, પોતાના શરીરને જાણે છે, જ્યારે પરમાત્મા છે એ બીજા બધાના શરીરને પણ જાણે છે. તો હે ભારત, તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું, અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે. આ મારું મંતવ્ય છે, બરાબર. અહીંયા ગાડી શું કરે છે, એક આપણું જે શરીર છે, બરાબર, શરીર ક્યાંનું બનેલું છે, 5 મહાભૂતનું બનેલું છે, ભૌતિક પ્રકૃતિ છે. ભગવાનની 2 શક્તિ છે, બરાબર. કઈ કઈ શક્તિ છે ભગવાનની? પરા અને અપરા, બરાબર. તો અહીંયા ગાડી પરા અને અપરા શક્તિ છે. તો ભગવાનની અપરા શક્તિ કઈ છે? આપણી ભૌતિક પ્રકૃતિ, બરાબર. તો જે 8 પેલા શું કહેવાય, એનાથી 5 મહાભૂતોથી બનેલી છે, અને 8 તત્વો છે, હે ને. 3 પેલા આપણા સૂક્ષ્મ શરીર, તો એવી રીતે એની બનેલી છે. તો એ શરીર છે, અને શરીરના અંદર એ આત્મા આવે છે. એ આત્મા શું છે? શરીરનો જ્ઞાતા છે, બરાબર. અને હવે આ જ્ઞાતા શરીરના અંદર એ આત્મા, અને બીજો છે પરમાત્મા, બરાબર, જે ભગવાન, એ બંનેને જાણી લેવો, એ બંને વિશેનું જ્ઞાન મેળવવું, બરાબર, એને શું કહેવાય છે? જ્ઞાન કહેવાય છે. બંને વિશેને જાણવું એને જ્ઞાન કહેવાય છે. અને આ જ્ઞાનનો ધ્યેય શું છે? એને જ્ઞેય કહેવાય છે. તો ચેતનાના વિવિધ તબક્કા શું છે? ચાલો, તમારે મને જવાબ આપવાનો છે. ચેતનાના વિવિધ તબક્કા શું છે? આના પછીની સ્લાઇડ્સમાં આવશે, તમારે મને અત્યારે જવાબ આપવાનો છે. આપણે કઈ કઈ ચેતના? હરે કૃષ્ણ. અંતરંગ ચેતના અને બાહ્ય ચેતના. અંતરંગ ચેતના, બાહ્ય ચેતના, ઓકે. બીજા કોઈને આન્સર આપો છો? ઓકે, ના આન્સર આપવો હોય તો ઝૂમ અત્યારે આપણે ચેટ બોક્સમાં લખી દેજો. ઓકે, આપણે આગળ વધીએ છીએ. તો અહીંયા ગાડી આ એક સરસ મજાનું પિક્ચર છે. શું જોવાય છે આમાં? હરે કૃષ્ણ. માતાજી ખેતર છે, ખેતર છે, ઓકે. એક માણસ સૂર્યદેવ છે, દેખાય. હા. ઉપર છે આકાશ અને માણસ છે, ઘરો છે. સૂર્યદેવ. ઓકે ઓકે, એક કામ કરો, હેન્ડ રેઝ કરો, તળાવ હેન્ડ રેઝ કરો, હેન્ડ રેઝ કરો. ઓકે, શરદ વ્યાસ પ્રભુજીનો હેન્ડ રેઝ છે, રવિ દોશી પ્રભુજીનો ખેતર છે અને ખેતરની વાડ છે. ઓકે, ખેતર છે અને માણસ ખેતરની માણસ વાડ છે, માણસ અને પણ એક માણસ ઉભો છે. ઓકે. વાદળ છે બધા. હમ. એવું છે. રવિ દોશી ખેતરમાં માણસ પ્રભુજી, કામ કરી રહ્યો છે. ઓકે. આજે પ્રભુએ બતાવ્યું એના સિવાય એક તળાવ છે, જમણા તે સૂર્ય દેખાય છે. હમ. ઓકે. આકાશ આકાશ અને વાદળો. ઓકે, પછી કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ માતા દંડવત પ્રણામ. ક્ષિતિજ છે, જ્યાં ધરતીનો છેડો મળતો દેખાય છે, એ છે. હમ. બાકી બધા બતાવ્યું છે. ખેતર છે, ખેતરમાં તળાવ છે, મનુષ્ય ખેતી કરે છે, અને ઘર છે. બરાબર, હરી બોલ. તમે બધાએ ખૂબ સરસ જવાબ આપ્યા, આપણને જે જોવાય છે, બરાબર. તો હવે સમજી લો કે આ માણસ છે ને આ માણસનું આ ખેતર છે, બરાબર. તો હવે આ ખેતરનો જાણકાર કોણ છે? અહીંયા તળાવ છે, અહીંયા વાડ છે, આ બાજુ આ ઝાડ છે, આ બાજુ એનો જાણકાર કોણ છે? એનો માલિક. એનો માલિક, બરાબર. આ જે માણસ છે, તો આ જે ખેતર થયું એ શું છે? ક્ષેત્ર થયું, બરાબર. તો આ જે છે એને ક્ષેત્ર છે, અને એનો જાણકાર જે છે, આ જે વ્યક્તિ એ કોણ છે? ક્ષેત્રજ્ઞ છે, બરાબર, કે એનો જાણકાર છે. અને અહીંયા ગાડી આપણે ઉપર જોઈ શકીએ છીએ કે આ પરમાત્મા, બરાબર. પરમાત્મા ચતુર્ભુજ સ્વરૂપે હોય કે દ્વિભુજ સ્વરૂપે હોય? હરે કૃષ્ણ. ચતુર્ભુજ. ચતુર્ભુજ સ્વરૂપે, બરાબર. તો એક આ પરમાત્મા છે. પરમાત્માને અહીંયા આના શરીર, આનું જે ખેતર છે, બરાબર, અહીંયા આગળ આપણને આટલું દેખાય છે, તો એનું ખેતર છે. હવે આ વાડની બાજુમાં બીજું ખેતર હશે ને,
આના જેટલું અથવા તો આનાથી મોટું અથવા આનાથી નાનું. તે આજુબાજુના પણ જેટલા ખેતર છે એ બધાના જાણકાર કોણ છે? પરમાત્મા. બરાબર ને? તો અહીંયા આગળ આ વ્યક્તિ શું કરે છે? તો એના ક્ષેત્રના અંદર પોતાનું એ જેટલું પણ કામ છે એ કરે છે. કર્મ ક્ષેત્ર કહેવાય છે. અહીંયા આગળ એ જે કઈ પણ કામ કરે છે બરાબર એના એ ફળ ભોગવે છે. હા ને? તો એ છે ક્ષેત્રજ્ઞ, હે ને, કે આ આત્મા છે. તો એવી જ રીતે આપણા શરીરના અંદર કે આપણે આ 5 મહાભૂતોનું જે બનેલું શરીર છે એના અંદર આત્મા જે છે એ પોતે કઈ નથી કરતી. મતલબ કે જે શરીર છે કર્મ કોણ કરે છે? શરીર કરે છે. અને એના ફળ કોને ભોગવવા પડે છે? આત્માને ભોગવવા પડે છે. કેમ? કારણ કે આપણા શરીરના અંદર એક સૂક્ષ્મ શરીર પણ છે બરાબર, મન, બુદ્ધિ અને અહંકાર. તો હવે જેમ કે આપણા શરીરને આપણે માની લઈએ કે એક હાર્ડવેર છે અને આપણું જે આત્મા છે એ સોફ્ટવેર છે, હે ને? તો હવે જે હાર્ડવેર છે એને આપણે કઈ પણ મતલબ તૂટી જાય કે કઈ પણ હોય તો એને રિપેર કરી શકાય બરાબર. પરંતુ જો સોફ્ટવેરમાં કોઈ પ્રોબ્લેમ્સ આવે તો શું કરવું પડે? એન્ટીવાયરસ નાખવા પડે ને, બરાબર. તો એવી જ રીતે અહીં આગળ જ્યારે આપણે આત્માના અંદર મતલબ કે કોઈ હોય તો એન્ટીવાયરસ શું છે? ભગવાનનું નામ છે. કેમ? કારણ કે અત્યારે જે કઈ પણ કર્મ કરે છે આ જે આત્મા એટલે કે આ શરીર એ જ પ્રમાણે એનું નેક્સ્ટ બર્થ પણ એને મળશે. કારણ કે આત્મા જે છે એ નથી મરતી પરંતુ શરીર જન્મ લે છે બરાબર ને. અલગ અલગ આત્મા પોતાના શરીરને બદલે છે. એ આગળ જોઈશું આપણે. તો અહીં આગળ વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર તથા તે કાર્યોના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. તે ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકારણના સર્વ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે બરાબર. તો ઘણા બધાને એવું થાય કે જ્ઞાન અને જ્ઞાન વિશે, જ્ઞાન અને જ્ઞાતા વિશે કે શરીર શું છે, આત્મા શું છે, પરમાત્મા શું છે, એની ડિટેલ સ્ટડી કરવી હોય તો શેમાં આપેલું છે? વેદાંત સૂત્રમાં. વેદાંત સૂત્રમાં આપણે એની ડિટેલમાં સ્ટડી કરી શકીએ છીએ. તો આપણી ટોટલ જે આત્મા છે બરાબર, તો ચેતના છે, ચેતનાના આટલા પ્રકાર છે. પહેલી છે અન્નમય ચેતના, પ્રાણમય ચેતના, જ્ઞાનમય, વિજ્ઞાનમય અને આનંદમય બરાબર. તો પહેલી છે અન્નમય બરાબર. તો અન્નમય શું છે કે એ લોકો શું કરે છે? તો અન્નમય એના લીધે ભગવાનને સેના દ્વારા એ લોકો એ કરે છે અન્નથી બરાબર. કે એની ચેતના શેમાં હોય? ખાવામાં બરાબર. એના પછી એનાથી થોડુંક ઉપર જતા રહીએ એટલે કેવું છે? પ્રાણમય ચેતના છે, હે ને, કે એનાથી થોડોક લોભ આવી જાય ને, મતલબ રજોગુણી હોય એ વ્યક્તિ બરાબર. અને એના પછી છે જ્ઞાનમય. એને એવી ઈચ્છા થાય કે શું કહેવાય, હું કોણ છું, શરીર શું છે, હે ને, એ બધું એ જાણવાની એના અંદર શું કરે? એના આગળ એને પ્રોસેસ કરે, એવા ક્વેશ્ચન થાય ને, જ્ઞાનમય બરાબર. એના પછી વિજ્ઞાનમય કે એના અંદર એ જાણવા જાય છે કે આત્મા અને શરીરનું શું એના શું સંબંધ છે, પરમાત્માનું આત્મા સાથે શું સંબંધ છે, એ છે વિજ્ઞાનમય. અને એના પછી આનંદમય. આનંદમયના અંદર આ કઈ જ નથી લાગતું, એને ખાલી એ પ્રેમ ભક્તિમાં જ હોય છે બરાબર. એને ખાલી એવું છે કે મારા કૃષ્ણ છે, એના સિવાય બીજું કઈ જ નથી બરાબર. તો એ જીવાત્મા આત્મા બીજા કશા જ એના અંદર એને ખાલી શેમાં ઇન્ટરેસ્ટ છે? ખાલી ને ખાલી ભગવાનના અંદર. તો ટોટલ આપણા કેટલા છે બરાબર? અન્નમય, પ્રાણમય, જ્ઞાનમય, વિજ્ઞાનમય અને આનંદમય. તો પંચ મહાભૂતો, મિથ્યા અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત 10 ઇન્દ્રિયો તથા મન, 5 ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંઘાત, ચેતના અને ધૈર્ય, આ સર્વેને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતરક્રિયાઓ અથવા તો વિકાર કહેવામાં આવે છે બરાબર. જે આ વસ્તુ આપણને કીધી છે 5 મહાભૂતોનું બનેલું શરીર, મિથ્યા અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત, 10 ઇન્દ્રિયો અને મન, હે ને, અને 5 ઇન્દ્રિય વિષયો. આપણી કેટલી ઇન્દ્રિયો છે અને ઇન્દ્રિયોના વિષયો બરાબર. એટલે ટોટલ આ 24 તત્વો થાય છે. ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંઘાત, ચેતના, ધૈર્ય, આ બધા જ મળીને શું કરે છે? એ કાર્યના ક્ષેત્ર છે બરાબર. કાર્યના ક્ષેત્રમાં અહીંયા ગાડી આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા ગાડી આ શું છે? આપણી ઇન્દ્રિયો છે બરાબર. આપણું મન છે અને આ બુદ્ધિ છે. મન એટલે કે આ જે શું કહેવાય, જે લગામ છે બરાબર. અને આ પાછળ બેઠેલી આ આત્મા છે, હે ને. તો હવે અહીંયા ગાડી આ શું છે? જેટલી પણ ઇન્દ્રિયો છે એ પોતાની ઇન્દ્રિયો કેવી છે? અતૃપ્ત છે. આગળ જશે એની તૃપ્તિ માટે, પરંતુ એ તો હંમેશા અતૃપ્ત છે. એટલે કે એને ક્યારેક એવું થઈ ગયું કે મને અડધી રાત્રે ચાલો 12 વાગ્યા છે અને મને કંઈક ખાવાનું મન થયું છે. શું ખાવું છે? તો એને છે કે મને મંચુરિયન ખાવું છે બરાબર. તો મંચુરિયન ખાવું છે એટલે શું કરશે? આ જે એનું જે મન છે બરાબર, એને એ શું કરશે? ત્યાં આગળ એનું લાગશે કે આમ વિચારશે, હા જો આટલું મતલબ કેટલું સરસ આગળ ખાધેલું હોય ને એટલે બધું વિચાર કરે. એટલે પછી એની બુદ્ધિ શું કરશે? બુદ્ધિ શું કરશે એને કે હા જો અત્યારે છે ને 12 વાગ્યા છે ને આ ગલીમાં, આ શોપમાં, આ જગ્યાએ સારી મળશે બરાબર. આખું પ્લાનિંગ ઘડી નાખે અને પછી ત્યાં આગળ જાય છે. પરંતુ જો એ બુદ્ધિને એવું ખબર હોય, એટલે આ પાછળ બેઠેલો, આ રથમાં બેઠેલો જે આત્મા છે ને
બરાબર. એ બિચારો કેવો થઈ જાય એકદમ, હે ને, એનું કશું ચાલવા જ ના દે. કેમ? કારણ કે એની બુદ્ધિ જે છે ક્યાં કામ કરે છે? ઇન્દ્રિય વિષયો ઉપર કામ કરે છે. અને એનું મન ક્યાં લાગે છે? ઇન્દ્રિયો વિષયો ઉપર લાગે છે. તો આત્મા જે છે, આત્માને એ બધું ખાવાની ઈચ્છા નથી થતી. આત્માનો તો ખાલી એક જ સ્વભાવ છે, ભગવાનની સેવા કરવી, ભગવાનનું ભક્ત બનવું, હે ને, ભગવાનની સેવક બનવું. તો એને તો આનાથી, તો અહીંયાથી શું થાય છે? આત્મા બિચારો સંપડાઈ જાય છે, બરાબર. તો આત્માને આ બધું સહન કરવું પડે છે. એને નથી જવું, તેમ છતાં એને ત્યાં જવું પડે છે. તો જો આપણી બુદ્ધિ જો ભગવાનના અંદર હોય, આધ્યાત્મિક હોય, આ જ્ઞાન આપણે જયારે મેળવી લઈએ અને પછી આપણી બુદ્ધિ જો જ્ઞાનના અંદર, ભક્તિના અંદર આગળ વધે, ત્યારે શું કહેશે કે ના ના ના, ઉભા રહો, એને આવી રીતે આ ના ખવાય, આપણે ખાલી પ્રસાદ ખવાય ને 12 વાગે તો ના ખવાય, બરાબર. ત્યારે પછી એ શું થશે? આત્માનો જે મેઇન એમ છે ત્યાં સુધી એને લઈ જશે. તો આ બધા શું છે? આ ઇન્દ્રિયો છે, મન છે, આ બધા 24 તત્વો છે, શું છે? કાર્યના ક્ષેત્રો છે. તો હવે 5 સેન્સીસ છે, આ માઇન્ડ છે, બરાબર, ઇન્ટેલિજન્ટ સોલ એટલે કે આ બુદ્ધિ છે, હે ને, અને આ પાછળ બેઠેલો આત્મા છે. તો હવે આત્માને કેમ સહન કરવું પડે છે? કામ તો આ શરીર છે ને, બરાબર, આ જે ભૌતિક શરીર છે એનું બનેલું છે ને, આ 8 તત્વોનું ભૌતિક શરીર છે, 8 તત્વોનું બનેલું છે. તો હવે 8 તત્વો જે કાંઈ પણ કર્મ કરે છે, આત્માનો તો આના અંદર કોઈ હાથ જ નથી, બરાબર. પરંતુ આત્મા શું છે કે ક્યારે મરતું નથી અને વારે વારે કપડાં બદલે છે, એવી રીતે શરીર બદલે છે. તો એ શું કરે છે કે જ્યારે આ હવે અહીંયા ગાડી આ શરીરે જે કાંઈ પણ કર્યું છે, એ વખતે મરતી વખતે શું થાય છે? એનું એ ઈચ્છા એના અંદર રહી જાય છે. કારણ કે ઇન્દ્રિય કેવી છે? અતૃપ્ત છે, એટલે એની ઈચ્છા એમાં ને એમાં રહી જાય છે. તો એ ઈચ્છા પ્રમાણે એને બીજો બર્થ મળે છે, બરાબર. કે જેવી રીતે આપણી આ આત્મા છે એને બીજો બર્થ મળે છે. કેવી રીતે? કે આ શરીરના કાર્યોના લીધે. કારણ કે આત્મા એ શું કરે છે? પોતાની જાતે કર્મોના ફળ શું કહેવાય, ઇન્ડિપેન્ડન્ટલી એ નથી અહીંયા પૂરા કરી શકતા. એના માટે ક્ષેત્રની જરૂર પડે છે, કોઈ વસ્તુની જરૂર પડે છે, બરાબર. તો એના માટે શરીર છે. તો એ શરીર જે કંઈ પણ હશે, છેલ્લે એની જે પણ ઈચ્છા હશે એ પ્રમાણે એને નવું શરીર પ્રાપ્ત થશે. અને એ રીતે પણ એની માં, બરાબર, પુનરપી જન્મમ પુનરપી મરણ, અને એવી રીતે એની આત્મા ફર્યા કરશે. તો અહીંયા ગાડી આપણે જોઈએ છીએ કે એક લેડી છે, બરાબર. ચાલો, આમાં તમને શું જોવાય છે? હરે કૃષ્ણ. પોપટને સોનારા પાંજરામાં પૂર્યો છે. પાંજરામાં સુંદર પોપટ છે. હા, સુંદર શણગાર કરેલો છે. હા, હે ને. તો અહીંયા ગાડી આ લેડી છે, એક દિવસ મતલબ કે રાજઠાઠ એવું કહેવાય ને, કે રાણીની જેમ છે, એની પાસે ખૂબ રૂપિયા છે, મહેલમાં રહે છે. એક દિવસ બજારમાં જાય છે અને ત્યાં આગળ એક છે ને સુંદર મજાનો આમ મતલબ પોપટ જોવે છે. હવે ત્યાં આગળ એ પોપટ જોવે છે ને, તો એટલો મતલબ કે તમે જે કાંઈ પણ બોલાવો ને એ ત્યાં એ રિપીટ કરે. તો એને એટલો ગમી જાય છે ને, એના ઘરે લઈ આવે છે. તો એ ઘરે લઈ આવે છે ને, તો એને એટલો બધો મતલબ પ્રિય થઈ જાય છે કે એના માટે અલગથી રૂમ બનાવે છે, એકદમ વિશાળ, હે ને. પછી એના અંદર સોનાનું પાંજરું લઈ આવે છે અને બધા એના જેટલા બી નોકરો છે ને એના માટે સ્પેશિયલ ત્યાં આગળ તૈનાત કરી દે છે કે આ પોપટને થોડુંક પણ કંઈ પણ થવું જોઈએ નહીં, બરાબર. તો શું કરે છે કે રોજ એનું ઘર સાફ કરાવે, રોજ એ સોનાનું પિંજરું સાફ કરાવે, રોજ જોવે કે આ પોપટ શું કરે છે, એની પાસે આવે ને જે ગમે છે બોલાવડાવે છે, બધું કરે છે. પણ પછી શું થાય છે? એ પછી પોતે પણ, બરાબર, પોતે તો આટલા બધા એ રાખે છે, તેમ છતાં પોતે પણ ઝાડુ લઈને એને સાફ કરે છે અને બહુ ખુશ થાય છે. પછી શું કે થોડા દિવસ થાય ને એટલે આ પોપટ છે ને મરી જાય છે. ચાલો, પોપટ કેમ મરી ગયું? એને ખાવાનું આપવાનું જ ભૂલી ગયા. બધું કર્યું પણ હરી, ખાવાનું હા ને. આપવાનું તો શું કર્યું એને? અહીંયા ગાડી કે એનું પિંજરું સાફ કર્યું, બધું જ કર્યું એના પાછળ, પરંતુ જે આ પોપટ છે એને ખાવાનું આપવાનું ભૂલી ગયા. તો એવી જ રીતે આપણું શરીર છે, આપણે શું કરીએ છીએ અત્યારે કે આ આપણે જે ભૌતિક શરીર આપણું છે એના અંદર આપણે આસક્તિ છે, આપણને એ જ લાગે છે, તો આપણે રોજ આપણા શરીરને શણગારીએ છીએ, બરાબર, શરીરને ખાવાનું આપીએ છીએ, શરીરને જ્ઞાન આપીએ છીએ, આ લઈ જા તે લઈ જા, એ બધું જ કરીએ છીએ. પરંતુ એકચ્યુઅલમાં આપણી જે આત્મા છે, બરાબર, આત્માનો સ્વભાવ આપણને ખબર છે ને, આગળના અધ્યાયમાં આવી ગયો, આત્માનો સ્વભાવ છે ભગવાનની સેવા કરવી, હે ને, ભગવાનનું ભક્ત બનવું. પરંતુ એ વસ્તુ ઉપર આપણે ધ્યાન જ નથી આપતા. તો પછી ધીરે ધીરે શું થાય છે? આપણી આત્મા મરવા લાગે છે. અને અત્યારે જોઈએ ને આપણે મોસ્ટ ઓફ જેટલી પણ પ્રોબ્લેમ્સ અત્યારે દુનિયામાં છે, જેટલા પણ લોકો ડિપ્રેશનમાં જીવી રહ્યા છે, કેટલા બધા લોકોને ખબર જ નથી પડતી કે હું શું કરી રહી છું, કે શું કરી રહ્યો છું, મારે આ ખરેખર કરવું જોઈએ કે ના કરવું જોઈએ. થોડાક ટાઈમમાં થોડુંક મતલબ એવું કોઈક મોટિવેશન મળે એટલે એ કામ કરવા લાગે છે, અને પછી થોડાક ટાઈમ પછી એ મોટિવેશન જતું રહે એટલે પાછા જ્યાં હતા ત્યાં ને ત્યાં પાછું ડિપ્રેશન આવી જાય છે, હે ને. તો ઘણી બધી વાર એમને થાય કે મારે ખરેખર શું કરવું જોઈએ, મારે શા માટે હું આ કરું છું. જોબ કરે છે તેમ છતાં બધા કેવા છે? અસંતુષ્ટ છે, ખુશ નથી, ઘરમાં રહે છે
ખુશ નથી, હે ને, લગ્ન કર્યા હોય તો કે મેં શા માટે લગ્ન કર્યા છે, બરાબર, આ બધી વસ્તુ કે હું શું કામ પરિવારમાં રહી રહ્યા છીએ, તો ઘણા બધા પ્રશ્નો થાય છે. કેમ? કારણ કે અંદરથી સંતોષ જ નથી, અંદરથી સંતુષ્ટિ જ નથી, બરાબર. થોડો ઘણી પ્રોબ્લેમ્સ આવે છે કે ચાલો અત્યારે બહુ સ્ટ્રેસ થયો છે, સ્ટ્રેસ ફ્રી કરવા માટે શું કરે છે, મૂવી જોવા જાય છે, ફરવા જાય છે, શોપિંગ કરવા જાય છે, ટ્રાવેલ કરવા જાય છે, તો આ બધું જ કરે છે, પણ ફરીથી જેવું એ બધું પૂરું થઈ જાય એટલે પાછા આવી જાય છે અને ફરીથી એની એ જ સિચ્યુએશનમાં પાછા આવે છે. કેમ? કારણ કે એની આત્માને જે જોઈએ છે એ મળ્યું નથી. એ આત્માને શું જોઈએ છે? ભક્તિ જોઈએ છે, ભગવાનનું વિશેનું જ્ઞાન જોઈએ છે, બરાબર, ભગવાનની સેવા કરવી જોઈએ છે, પરંતુ એ આપણે આપતા નથી. તો અહીંયા ગાડી એ જ કહેવા માંગે છે કે આપણું જે ક્ષેત્ર છે, આપણે ક્ષેત્રની જ આપણે માવજત કરીએ છીએ, પણ ક્ષેત્રજ્ઞ કે આ શરીરને જાણનારો અલ્ટિમેટ શરીર કોણ ચલાવે છે? આપણી આત્માને, બરાબર. તો એ આત્મા માટેનો ખોરાક શું છે? તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, બરાબર. આ મંત્ર છે જેને આપણે ખાઈએ છીએ તો એ આત્મા ખાય છે, બરાબર. તો એ આત્મા ખુશ થાય છે. આપણને અનુભવ થયા હશે ને કે આપણે જ્યારે પણ ચેન્ટિંગ કર્યું છે અને ત્યારે આપણને અલગ જ પ્રકારનો અનુભવ થયો, આપણી લાઈફ ચેન્જ થઈ ગઈ છે. કેમ? કારણ કે આપણે ખરેખર સમજી ગયા છે. ભગવદ્ ગીતા આપણને, પરંપરા આપણને એ જ શીખવાડે છે કે આપણી આત્માનું જ્ઞાન શું છે, આપણી આત્માનો ખોરાક શું છે? ભગવાનનું નામ છે, ભક્તિ છે. તો જ્યારથી આપણે એ ચાલુ કર્યું છે ત્યારથી આપણે બધા ખુશ રહેવા લાગ્યા છે ઇન્ટરનલી, બરાબર. તો આપણે ઇન્ટરનલી ખુશ, એવું નહીં કે આપણને બહારથી જોવાય છે ખુશ એટલા બધા, પણ આપણે અંદરથી એટલા ખુશ થઈ ગયા છીએ, હે ને. તો એ છે આત્મા માટેનો ખોરાક, એ આપણે ખૂબ સમજવું જરૂરી છે. તો હવે અહીંયા ગાડી ભગવાન કહે છે કે વિનમ્રતા, દંભ વિહીનતા, તો ભક્ત કેવો હોય, બરાબર. તો અહીંયા ગાડી કહે છે કે જે લોકો જ્ઞાની હોય, એટલે કે જેની પાસે આ જ્ઞાન હોય છે, એ જ્ઞાનના લક્ષણ, એ જ્ઞાની પુરુષના લક્ષણ અહીંયા ગાડી આપણને ભગવાન બતાવે છે કે વિનમ્રતા, દંભ વિહીનતા, અહિંસા, સહિષ્ણુતા, સરળતા, સદગુરુનો આશ્રય, પવિત્રતા, સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ, મિથ્યા અહંકારનો અભાવ, જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓમાં મમતામાંથી મુક્તિ, અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સંભાવ, મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, એકાંતવાસની ઈચ્છા, સામાન્ય જનસમૂહથી અલિપ્ત હોવું, આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ, આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું અને આ સિવાય જે કાંઈ છે તે અજ્ઞાન છે. આમાંથી એક પણ લક્ષણ છે આપણામાં? મારામાં તો એક પણ નથી. હે ને, અત્યારે આટલું બધું એ કરીએ છે, પણ મારામાં મને નથી લાગતું કે હું સ્ટેડીલી એક પણ આ જે લક્ષણ છે એના અંદર હું અત્યારે રહી શકતી, બરાબર. કારણ કે હજી આપણે ભક્તિની લાઈનમાં છે ને એક નાનું અમથું પગલું ભરવાની કોશિશ કરી છે, પગલું નથી ભર્યું. મેં મારી વાત કરું છું, બરાબર. તો આ જેટલી પણ વસ્તુ છે અત્યારે આપણને જેટલા પણ આ લક્ષણો બતાવ્યા છે, ભગવાને શું કીધું? જો એ વ્યક્તિના અંદર વિનમ્રતા છે તો એ જ્ઞાની છે. દંભ વિહીનતા, બરાબર, દંભ નથી, ખોટો દેખાડો નથી, તો એ શું છે? જ્ઞાની છે. અહિંસા, ખોટું કોઈને ખરાબ કરવું જ નથી. સહિષ્ણુતા છે, સરળતા છે, સદગુરુનો આશ્રય છે, બરાબર. તો આપણે કેમ સદગુરુનો આશ્રય કેમ લેવો જોઈએ, બરાબર? તો આપણે જો જ્ઞાન મેળવવું હોય તો સદગુરુનો આશ્રય ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. સદગુરુ કેવા હોવા જોઈએ? માતાજી, એ તો છે જ ને તમારામાં. હરે કૃષ્ણ, સદગુરુનો આશ્રય તો તમારામાં છે જ ને. હા પ્રભુજી, એ છે એટલે તો કહું છું, આમાંથી સ્ટેડી કોઈનામાંથી નથી રહેતા એમ. એકાદ વસ્તુ તો ચલો ઠીક છે. પછી પવિત્રતા, સ્થિરતા, આત્મસંયમ. આત્મસંયમ આપણું ક્યારે ખોવાઈ જાય ખબર? જ્યારે આપણી સામે બહુ જ સારું એવું ભોજન આવે ને, અને પ્રસાદ મંદિરમાં, હા પ્રસાદ લેવા પણ જઈએ ને, પણ ત્યાં આગળ એટલી બધી, અત્યારે અમે માયાપુર ગયા હતા, ત્યાં આગળ છે ને એક ડીશમાં કેટલી ખબર, 7 થી 8 આઈટમો હોય, અને ત્યાં આગળ મૂકી દે તો એવું થાય કે ચલ ને આ આપે છે ને તો આ લઈ લો, અને પછી મૂકી દે તો પછી ખવાય જ ના, બરાબર. તો એ વખતે આમ એવું ના થાય આપણને કે ના પ્રભુજી થોડું ઓછું મૂકો, હું પછી લઈશ, અથવા તો પછી લઈશ, હે ને. જેવું આપણને એવું દેખાય ને કે મીઠાઈ તો પછી 3 જાતની મીઠાઈ આપે, હા, તો આપણને ત્યાંની મીઠાઈ તો આમ આહા, હે ને, એટલી જોરદાર હોય. તો એ આત્મસંયમ આપણો ત્યાં જ જતો રહે, હે ને. પછી ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ આપણે કરી જ નથી શકતા, બરાબર. પછી મિથ્યા અહંકારનો અભાવ. ઘણા બધા જે શુદ્ધ ભક્તો છે, પણ અત્યારે અહીંયા બેઠેલા જે ભક્તો છે એના અંદર છે આ વસ્તુ, હે ને. જેટલા આપણા સિનિયર્સ છે એ બધા આમાં બહુ આગળ નીકળી ગયા છે, હે ને. હજી અમે લોકો ડગલા આગળ વધીએ છીએ, એ લોકોના હાથ પકડી. તો આ બધું છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, હે ને. શું સૌથી મોટી વસ્તુ શું છે આ જીવનમાં? જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ. જન્મ થાય છે તો પણ એટલા પ્રોબ્લેમ થાય છે, જરા એટલે કે બીમારી પણ એટલી પ્રોબ્લેમ છે, મૃત્યુ વખતે પણ એટલું જ કષ્ટ છે, અને
જે શું કહેવાય વ્યાધિ, બરાબર, બીમારી છે એ, અને જરા એટલે કે વૃદ્ધાવસ્થા, એને તો એમાં પણ એટલા જ કષ્ટ છે. તો આ બધી વસ્તુની શું છે, અનિષ્ટ છે એની અનુભૂતિ, બરાબર. પછી છે બાળકો, પત્ની, ઘર, એ બધામાંથી કેવી છે, મમતામાંથી મુક્તિ, હે ને. પ્રેમ છે, આસક્તિ નથી, હે ને. વૈરાગ્ય આવે છે દરેક વસ્તુના અંદર. તો આ બધી વસ્તુ અત્યારે આપણને જે કાંઈ પણ કીધી છે, હે ને. આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર, કે આપણે શા માટે જીવવું છે, આત્મ સાક્ષાત્કાર, બરાબર. એ બધું જે કરે છે એ શું છે, જ્ઞાન છે. અને એ જે કાંઈ પણ આમાંથી નથી એ શું છે, અજ્ઞાન છે. તો આપણે પણ આ ચેપ્ટર વાંચીને આપણે જ્ઞાનમાં આગળ વધવું જોઈએ, અજ્ઞાનને આપણે બની શકે તો દૂર કરવા જોઈએ. તો અહીંયા કહે છે કે હવે હું જ્ઞેય વિશે કહીશ, જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે, તે આ ભૌતિક જગતના કાર્યકારણથી પરે છે. ભગવાને જ્ઞાન કહી દીધું. જો ભગવાને કેટલી કેટલી વસ્તુ કીધી આપણને, ક્ષેત્ર શું છે એ કીધું, ક્ષેત્રજ્ઞ શું છે એ કીધું, એના પછી જ્ઞાન શું છે એ કીધું, અને હવે ભગવાન આપણને કેવા જઈ રહ્યા છે, જ્ઞેય, બરાબર. તો અહીંયા શું કે છે કે જ્ઞેય વિશે કહીશ, તે બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. જ્ઞેય આપણે જાણીએ ને તો આ ભગવાન, બરાબર. જ્ઞેય શું છે, એટલે કે ભગવાન જ છે, બરાબર, કે ભગવાન વિશેનું જ્ઞાન. આપણે જ્ઞાન મેળવીને ક્યાં જવું છે, ભગવાન પાસે, તો પરમાત્મા છે. આપણે આગળની સ્લાઇડમાં જોયું એવી રીતે. તો આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે, બરાબર. કે આ જે કાંઈ પણ છે, આત્મા છે, શરીર છે, હે ને, એ શું છે, મારે આધીન છે તથા ભૌતિક જગતના કાર્યકારણથી પરે છે. તો એ જે આત્મા છે એ ભૌતિક જગતનું છે જ નથી, એ ભગવાનની પરાશક્તિ છે, બરાબર, વિશિષ્ટ શક્તિ છે, એને. પરંતુ અહીંયા ભૌતિક જગતના સંસર્ગમાં આવે છે એટલે એ દોષથી આખી ઘેરાઈ જાય છે ને. તો એ શું છે, ભૌતિક જગતથી પરે છે અને ભગવાનને આધીન છે. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે, બરાબર. અહીંયા ગાડી શું કીધું છે કે ઇન્દ્રિય આપણી જેટલી પણ હોય એનાથી આપણે કર્મ કરીએ છીએ, બરાબર. તો ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત, આપણને આટલી ઇન્દ્રિય આપવા વાળા કોણ છે, ભગવાન છે. તેમ છતાં ભગવાનને કોઈ ઇન્દ્રિય રહિત છે. ભગવાનને આપણે કેવું છે કે આપણે ખાવું હોય તો આપણે આ મોઢાથી જ ખાઈ શકીએ, આપણે આંખોથી ખાઈ શકીએ ના ખાઈ શકીએ, બરાબર. પરંતુ ભગવાન કેવા છે, ભગવાનની સામે આપણે મૂકીને તો આંખોથી ખાઈ પણ શકે, આંખોથી બોલી પણ શકે, બરાબર, મોઢાથી જોઈ પણ શકે, હાથથી પણ ખાઈ શકે. તો ભગવાન કેવા છે, ઇન્દ્રિય રહિત છે, એમને ઇન્દ્રિયોની કોઈ જરૂર નથી, દિવ્ય છે ભગવાન. તો તેઓ સર્વ જીવોના પાલન કરનારા હોવા છતાં અનાસક્ત છે. આપણે તો આપણું એક બાળક આપણે જન્મ્યું હોય ને આપણું, તો પણ આપણે એના પ્રત્યે કેવી આસક્તિ આવી જાય, હે ને. પરંતુ ભગવાન શું છે, દરેક લોકોનું પાલન કરે છે, આખી સૃષ્ટિનું પાલન કરે છે, પરંતુ કેવા છે, અનાસક્ત છે, આસક્તિ નથી. ભગવાનને પ્રેમ છે આપણા પ્રત્યે, હે ને, આસક્તિ નથી. તેઓ પ્રકૃતિના ગુણોથી પરે છે. ભગવાનના પ્રકૃતિના 3 ગુણો છે. કયા કયા ગુણો છે? સત્વ, રજસ અને તમસ, બરાબર. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો આ 3 ગુણ છે, પ્રકૃતિના 3 ગુણોથી ભગવાન કેવા છે, પર છે. એનું નિયંત્રણ કોણ કરે છે? અહીંયા લખ્યું છે, તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વે ગુણોના સ્વામી છે, બરાબર. પેલા 3 આપણે જોયા હતા, એના ઉપર એનું નિયંત્રણ કરનારા ભગવાન છે, બરાબર. તે ભગવાન પ્રકૃતિના ગુણોથી પરે છે. તો આ શું છે, જ્ઞેય છે ભગવાન વિશે, બરાબર. ભગવાન એ આપણે જાણીને, જ્ઞાન જાણીને ક્યાં જવું છે, ભગવાન પ્રત્યે. તો પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે, જેઓ સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકતા નથી, અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક પણ છે, બરાબર. પરમ સત્ય છે, સ્થાવર અને જંગમ સમસ્ત જીવોની અંદર. સ્થાવર હોય, સ્થાવર એટલે શું, કે જે લોકો ત્યાં ઉભા છે, બરાબર, ખસી જાય કે પહાડો, બરાબર, સ્થાવર છે. જંગમ, જે લોકો ચલિત છે, બરાબર. એ બધાના અંદર શું, સમસ્ત જીવોની અંદર શું છે, બહાર સ્થિત છે, અને તેઓ સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. ખબર છે આપણી પરમાત્માની સાઈઝ કેટલી છે? ચલો, આત્માની સાઈઝ કેટલી છે? વાળના ટોચની 10,000મો ભાગ. ભાગનો 10,000મો ભાગ, વાળનો 10,000મો ભાગ, વાળની ટોચનો 10,000મો ભાગ. હા, વાળના અગ્રભાગનો 10,000મો ભાગ, બરાબર. એ આપણી આત્માની સાઈઝ છે. પરમાત્માની સાઈઝ કેટલી છે? એક વેદ જેટલી. એક વેદ જેટલી, બરાબર. તો અહીંયા આગળ શું કે છે કે ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. કેમ? કારણ કે સૂક્ષ્મ છે. અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક પણ છે. આ પાછું કેવું, દૂર પણ છે અને નજીક પણ છે. ઉખાણા જેવું થઈ ગયું ને આ તો, બરાબર. દૂર પણ છે અને નજીક પણ છે, હે ને. તો ભગવાનનું સર્જન કોને કર્યું છે? ભગવાને કર્યું છે. જોયું ને, આપણે મહાવિષ્ણુને જોયા, કૃષ્ણને જોયા, ભગવત ધામ આપણે જોયું, હે ને. અને એના અંદરથી નજીક કેવી રીતે? તો પરમાત્મા તરીકે હંમેશા આપણી સાથે ને સાથે જ છે, બરાબર. તો અહીંયા ગાડી પરમાત્માની પ્રકૃતિ કેમ વિરોધાભાસી છે?
અત્યારે જોયું ને આપણે, બરાબર, કે અંદર પણ છે અને દૂર પણ છે, મતલબ નજીક પણ છે, દૂર પણ છે. તો એ પરમાત્માની પ્રકૃતિ કેમ વિરોધાભાસી છે? આપણે થોડોક ટાઈમ થઈ ગયો છે એટલે તમે લોકો ચેટ બોક્સમાં જવાબ આપો, આપણે છેલ્લે લઈશું. ઓકે, તો તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુઓમાંના પ્રકાશના સ્ત્રોત છે. તેઓ ભૌતિક અંધકારથી પર છે અને અગોચર છે. તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે અને જ્ઞાનના લક્ષ્ય છે. તેઓ સૌના હૃદયમાં સ્થિત છે. બરાબર, કેમ છે એવું? તો એ સર્વ પ્રકાશમાન વસ્તુઓમાંના પ્રકાશના સ્ત્રોત છે. આપણને કઈ પણ, જેમ કે સૂર્ય છે, બરાબર, તો સૂર્યનું કામ શું છે? પ્રકાશ આપવું, બરાબર. તે પ્રકાશનો સ્ત્રોત શું છે? ભગવાન છે, બરાબર. સૂર્ય જે છે એ સૂર્યના અંદર પેલા દિવસે કીધું હતું ને કે હું સૂર્ય છું. પછી તેઓ ભૌતિક અંધકારથી પરે છે અને અગોચર છે. અત્યારે આપણે જે કાંઈ પણ અંધકારના અંદર જ જીવી રહ્યા છીએ. પેલા 2 બાળકો જોયા હતા ને ગર્ભના અંદર, એ લોકોને કેવું અંધકારમય જીવન લાગતું હતું, પણ માતા બહાર હતી ને, બરાબર. તો ભગવાન કેવા છે? આ અંધકારથી પરે છે અને અગોચર છે. તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે. જ્ઞાન પણ શું છે? ભગવાન જ છે. અને જ્ઞાનનો વિષય પણ શું છે? ભગવાન છે. અને જ્ઞાનનું લક્ષ્ય પણ ભગવાન જ છે. અને તેઓ સૌના હૃદયમાં પરમાત્મા તરીકે સ્થિત છે. તો આ પ્રમાણે મેં કાર્યક્ષેત્ર એટલે કે શરીર, જ્ઞાન તથા ક્ષેત્રનું સંક્ષિપ્ત વર્ણન કર્યું છે. આને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે અને એ રીતે મારા ભાવ એટલે કે મારા સ્વરૂપને પામે છે. બરાબર. ભગવાને આપણને શું કીધું? કાર્યક્ષેત્ર એટલે કે શરીર, બરાબર. કે અહીં આગળ જે પણ આપણી જે આત્મા છે એ એના પોતાના કર્મ જે એને કરેલા હોય છે, બરાબર. આત્માના કર્મ નથી હોતા, પરંતુ એ શરીરના હોય છે. પરંતુ એ શરીરના કર્મ જે કરેલા હોય છે એના ફળ એને ભોગવવા માટે એને શું મળે છે? બીજું કર્મક્ષેત્ર એટલે કે આ શરીરને શું કહેવાય છે? કર્મક્ષેત્ર કહેવાય છે, કે જ્યાં આગળ તે કર્મ કરીને ભગવત ધામને પામી શકે. એકચ્યુઅલમાં આત્મા શા માટે એને જન્મ મળે છે? કે અહીં આગળ એ પોતાના એવા કર્મ કરે, જ્ઞાન મેળવીને, ભક્તિ કરીને કે ભગવાન પાસે ફરીથી જતા રહે. પરંતુ અહીં આગળ આપણે શું કરીએ છીએ કે ભૌતિક જગતના અંદર એની આસક્તિથી, બરાબર, અહીં આગળ થઈ અને આપણે શું કરીએ છીએ? ભગવાનને ભૂલી જઈએ છીએ અને બીજા બધામાં. પેલા પોપટને કેવું, એને આત્માને નથી જાણતા પણ પિંજરાને સવારવામાં જાય છે, બરાબર. તો એવી રીતે વારંવાર એને જન્મ મળ્યા જ કરે છે, બરાબર. તો એ જે કાર્યક્ષેત્ર, શરીર શું છે, જ્ઞાન શું છે, બરાબર. પછી એના આત્મા એટલે કે ક્ષેત્રજ્ઞ કોણ છે એ પણ એ બધાનું સંક્ષિપ્તમાં વર્ણન કર્યું છે. અને આ બધું કોણ સમજી શકશે? ભક્ત સમજી શકશે. અભક્ત છે એ લોકો સમજવાના નથી. આ 2 પક્ષીઓનું અવલોકન કરો અને શું તફાવત છે? ચાલો તમારે મને કહેવાનું છે કે આ બંનેમાં શું તફાવત છે. હરે કૃષ્ણ. એક ફળ ખાઈ રહ્યો છે ને એક જોવે છે. તો એક ફળ ખાઈ રહ્યો છે અને એક જોવે છે. તો આ કોણ છે? આત્મા છે, બરાબર. આ એક ઉપદ્રષ્ટા અને અનુમંતા. હા, ઉપદ્રષ્ટા અનુમંતા. ઉપદ્રષ્ટા અને અનુમંતા, બરાબર. તો એવી રીતે અહીંયા આગળ ભગવાન આપણે પરમાત્મા છે, બરાબર. તો એ ઉપદ્રષ્ટા પણ છે અને અનુમંતા પણ છે. કોણ કહેશે મને ઉપદ્રષ્ટા અને અનુમંતા વિશે? હરે કૃષ્ણ. કોઈ નહીં? શું પૂછ્યું માતાજી? ઉપદ્રષ્ટા અને અનુમંતા. સાક્ષી ભાવે જોઈ રહે ને, એ ભગવાન છે. આપણા કરેલા બધા જ કાર્યોને સાક્ષી ભાવે જોવે છે અને આપણને કાર્ય કરવા માટેની સ્વતંત્રતા આપે છે. હરે કૃષ્ણ. અનુમતિ આપે છે એ શું છે? અનુમંતા. અને ઉપદ્રષ્ટા એ જોવે છે, બરાબર. તો અહીંયા આગળ આપણને એ જ છે કે અહીંયા આગળ આ એક પક્ષી છે, ફળ ખાઈ રહ્યું છે અને એના અંદર, બરાબર. તો આ છે એને જોઈ પણ રહ્યા છે અને એને અનુમતિ પણ આપે છે, ઉપદ્રષ્ટા અને અનુમંતા. તો અહીંયા આગળ છે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય ગણવા, બરાબર. તો આ ભૌતિક પ્રકૃતિ જે છે અને જીવ છે કેવા છે? અનાદિ છે, હે ને, કે એ લોકોનો ક્યારેય અંત નતો. જે જીવો છે, બરાબર, એનો ક્યારેય અંત નથી ને, એ ક્યારે મરે છે? નથી મરતા. પરંતુ શું થાય છે? એક પછી એક અહીંયા આગળ કેટલી બધી આપણને યોનિઓ જોવાય છે ને, એ બધામાંથી આ એક જીવ ક્યારેક ને ક્યારેક પસાર થયો છે, બરાબર. તો એ કેવા છે? પ્રકૃતિજન્ય છે. કેમ? કારણ કે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને એ પ્રમાણેના કર્મ કરે છે અને એ પ્રમાણેની આસક્તિમાં રહે છે અને એ પ્રમાણેના જેને નવા શરીર મળતા રહે છે. તો 84 લાખ યોનિઓ તરફ દોરી જવા માટે સંઘની ભૂમિકા શું છે? ચાલો
તમારે જવાબ આપવાનો છે. 84 લાખ જવા માટે સંઘ ખરેખર શું ભૂમિકા છે એની? કેવો સંઘ જોઈએ? એ ખરેખર જરૂરી છે કે નથી? કે એવું છે કે આપણે આવો સંઘ કરીએ તો પછી નેક્સ્ટ યોની આપણને મળે, એવું કઈ છે? સત્સંગની જરૂર છે. માતાજી સત્સંગ કરવો જોઈએ. સત્સંગ સત્સંગની કુસંગ જરૂર છે. કુસંગથી 84 લાખ યોની તરફ જવાશે આપણા. હા, સત્સંગથી ભગવાનની પાસે જવાશે. 84 લાખ યોનીમાંથી બચી છે. હરી બોલ. બરાબર. સત્સંગ આપણે અહીંયા રોજ 8 વાગે આવીને શું કરીએ છીએ? સત્સંગ કરીએ છીએ. બાકી તો 24 લવ કલાક માત્ર સાધુ સંગ સર્વ સિદ્ધિ હોય. ચૈતન્ય હરી બોલ. ચરિતામૃત. હા, હે ને? હરી બોલ. બાકી તો આખો દિવસ તો ભૌતિક જગતના અંદર જ હોઈએ છીએ ને, કેટલા બધા દુઃખો વાળું આપણું એ હોય છે, પરંતુ 1 કલાક એવો હોય છે કે જેના અંદર માત્ર ને માત્ર આપણે ભગવત પ્રાપ્તિ માટે જ કામ કરતા હોઈએ છીએ. તો સંઘની એ ભૂમિકા છે. શું અહીંયા આગળ આ બધા તમે ભેગા ના થયા હોય તો અત્યારે આપણે કોઈ પણ આપણે પોતપોતાના ઘરે પણ એકલા એકલા આ વસ્તુ કરી શકીએ? ના કરી શકીએ. બરાબર. તો સંઘની બહુ મોટી ભૂમિકા છે. તો પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે, અને જીવ એટલે કે પુરુષ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. બરાબર. તો અહીંયા આગળ ભૌતિક પ્રકૃતિ કેમ છે? કારણ તથા કાર્યોની હેતુ કહેવાય છે. કેમ? કારણ કે આ જે જગતમાં આ જીવ છે, બરાબર, એ કારણ છે. કેમ? કારણ કે એને આગળનું જે સૂક્ષ્મ શરીર છે, એ આગળ જે કાંઈ પણ કર્મ કર્યા છે, જ્યારે મરે છે ત્યારે સૂક્ષ્મ શરીર પણ એની સાથે જાય છે. સૂક્ષ્મ શરીર એટલે શું? તો કે એનું સોફ્ટવેર છે. બરાબર. તો એના અંદર છે કે ભાઈ તે આવા કાર્ય કર્યા છે, હવે નેક્સ્ટ શરીર મળે છે. બરાબર. તો એ નેક્સ્ટ શરીર શું છે? એ કારણ માટે. બરાબર. તો એ કારણ કરવા માટે, એ કારણને પૂરા કરવા માટેના હેતુ માટે છે શરીર. બરાબર છે. તો એક ક્ષેત્ર આપણે કહેવાય ને કે કર્મ ક્ષેત્ર, હે ને? તો અહીંયા શું છે? એક માણસ છે, બરાબર. તો એને અહીંયા ગાડી આ બધું ખાવાની બહુ ઈચ્છા થાય છે, પછી લાસ્ટમાં, બરાબર, તો એની ઈચ્છાઓ આમાં નામાં હોય, એટલે જ્યારે બર્થ થાય છે તો નેક્સ્ટ બર્થ કેમાં થાય છે? પછી જોવાય છે ને, આ સુવર કંઈ પણ ખાઈ શકે ને, આમ વ્યક્તિને કંઈ પણ ખાવાની ઈચ્છા છે, ના ખવાય એવી વસ્તુ ખાય છે, ને પછી નેક્સ્ટ બર્થ તેમાં મળે? સુવરમાં મળે. સુવરને પણ ખબર છે ને આપણને કેવું કેવું કહી શકે. હા, ભૂંડ. શું પ્રભુજી? હા, ભૂંડ છે. હા, એટલે ભૂંડ. સુવર અને ભૂંડ ભૂંડ એક જ યોનીમાં છે. ગયો. હા, હા. અહીંયા ગાડી આ પિક્ચરમાં આપણને શું જોવાય છે? ચાલો. હરે કૃષ્ણ. બે સફેદ ને કાળો ઉંદર હા, હાથી સૂંઠથી ઝાડને પાડવા માટે છે. તકલીફોમાં ફસાયેલો માણસ લટકેલો છે અને મધ ખાયા કરે છે, પણ એને ખબર નથી કે આ ઉંદર છે એ ડાળ કાપી રહ્યો છે. કાળો છે તે રાત છે અને સફેદ છે તે દિવસ છે. કાપવાની તૈયારી કરી રહ્યો છે. બાજુમાં હાથી છે, એ ગમે ત્યારે વૃક્ષને પાડી શકે છે, અને માણસને આસક્તિ છૂટતી નીચે નથી. પડે તો બધા સર્પો છે ઝેરીના, નીચે છતાં માણસ પેલો મધ ચપકી રહ્યું છે એને ચાટવામાં મશગુલ છે. ભગવાન એને લેવા આવ્યા છે, પણ એની ત્યાં દ્રષ્ટિ જતી નથી. એ માયામાં સપડાઈ ગયેલો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ તમે જેટલા પણ જવાબ આપ્યો છે. તો અહીંયા ગાડી આ પરિસ્થિતિ આપણી વર્ણવવામાં આવી છે, હા ને? અત્યારે આપણે જે સિચ્યુએશનમાં છે, આપણને ખબર છે કે અહીંયા ગાડી આ ડાળી પકડીને ઉભો છે, બરાબર. એને ખબર છે કે ભાઈ ડાળી પકડીને ક્યાં સુધી બોલીશ, ક્યારેક તો હું થાકી જ જવાનું છે. અને નીચે શું છે? તો આ કૂવો છે, અને કૂવાના અંદર ઝેરી સાપ છે. તો એ પડી જશે તો આ સાપ એને ખાઈ જશે. અહીંયા ગાડી ચાલો આ પણ નથી કરવું, તો અહીંયા શું છે? હજી અહીંયા ગાડી આ ડાળી જે પકડી રાખી છે ત્યાં આગળ કાળો અને સફેદ ઉંદર છે, બરાબર. તો આ દિવસ અને રાત એ બંને શું કરે છે? સમય. તો એને શું કહેવાય? કાપે છે. તો ગમે ત્યારે આ સમય પૂરો થશે ત્યારે પણ ડાળી નીચે પડશે. પછી અહીંયા આગળ એક આ હાથી છે જે આખું ઝાડ ઉખાડવા માટે પ્રયત્ન કરે છે, એટલે ગમે ત્યારે આ હાથી પણ સક્સેસફુલ થઈ જશે, ઝાડ પર પડી જશે તો પણ આ વ્યક્તિ નીચે જ પડશે. પરંતુ આ વ્યક્તિને એટલે કે આપણને બીજું કઈ જ નથી જોવાતું. શું જોવાય છે? આ ઉપરથી મધ પડે છે ને, બરાબર, એ મધને ચાટવામાં મશગુલ છે. અને એકચ્યુઅલમાં એ મધની માખીઓ પણ છે ને, એ પણ એને કરડે છે, દંશ મારે છે. તેમ છતાં એને આ ટેસ્ટ ભૂલવો કે આ ટેસ્ટ છોડીને જવું નથી. અને ગાડી ભગવાન અહીંયા એને લેવા આવ્યા છે, હાથ આમ કરવા આવ્યા છે કે આવી જા બેટા, મારા પ્રિય પુત્ર, તું આવી જા મારી પાસે, હે ને? તેમ છતાં આપણે અહીંયા ગાડી એટલા બધું આ મધના અંદર આપણે એટલી આસક્તિ થઈ ગઈ છે કે આપણે આ કઈ પણ છોડી શકતા નથી. ખબર જ છે ચારે બાજુથી ઘેરાઈ ગયેલા છે, અહીંયા પડવાના જ છે,
તેમ છતાં આપણે ભગવાન પાસે જતા નથી, અત્યારની હાલની આપણી સિચ્યુએશન. તો આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એ રીતે તે વિભિન્ન યોનિઓમાં ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. બરાબર. તો 3 ગુણો, સતોગુણ, રજોગુણ અને તમોગુણ, એ 3 ગુણોના આધારે એ પોતે શું કર્યા કરે છે? કાર્ય કર્યા કરે છે. બરાબર. સતોગુણમાં રહીને પણ કાર્ય કરે છે. સતોગુણમાં આગળના ચેપ્ટર્સમાં આવશે. બરાબર, કે સતોગુણી માણસ શું કાર્ય કરે છે? તો સારા કર્મ કરે છે. સારા કર્મમાં પણ શું થાય છે? એને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. બરાબર, એટલે એ પાછો આવે છે. પછી તમોગુણી માણસ હોય તો એને તો નર્કના દ્વાર જ મળે છે. અને જે રજોગુણી હોય છે એ શું કરે છે? અહીંયા પૃથ્વીના ઉપર જ જેટલા જીવો છે એમાં ને એમાં જ ફર્યા કરે છે. બરાબર. તો એ શું કરે છે? 3 ગુણોને ભોગવતો રહે છે, પ્રકૃતિમય જીવન જીવે છે. આ પ્રકૃતિ જોવાય છે, અને પ્રકૃતિ તો કેવી છે? નાશવંત છે ને. બરાબર. ભગવાનની શક્તિ છે, એના અંદર આપણે રહી નથી શકવાના. પછી શું છે કે આ ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે કેમ આવું થાય છે? કારણ કે જીવનો પોતાનો એ સ્વભાવ નથી, પણ એ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, એના સંગમાં આવે છે, એના કારણે આવું થાય છે. અને તે રીતે વિભિન્ન યોનિઓમાં ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. શું કહેવાય? સારા કર્મ કર્યા હશે તો સારી યોનિમાં જશે, ખરાબ કર્યા હશે તો ખરાબ યોનિમાં જશે. પરંતુ આવી જ રીતે જન્મ મરણના ચક્રમાં ફર્યા કરે છે. તો પરમાત્મા ક્યાં રહે છે અને તે કઈ 2 વસ્તુઓ કરે છે, જે અત્યારે આપણે આગળ જોઈ લીધું. બરાબર. તો પરમાત્મા જીવના હૃદયમાં રહે છે અને 2 વસ્તુ કરે છે. શું કરે છે? ઉપદ્રષ્ટા અને હનુમંતા તરીકે કામ કરે છે. છતાં આ દેહ એક અન્ય દિવ્ય ભોગતા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી છે, તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે, તેમને પરમાત્મા કહેવામાં આવે છે. બરાબર. તો અહીંયા શું છે કે આ જીવ ભોગતા છે, ઈશ્વર છે, શું આપણા પરમાત્મા છે, આગળ કીધું ને, ઉપદ્રષ્ટા અને હનુમંતા. તો આપણને અનુમતિ આપે છે. બરાબર. પરંતુ આપણી ઈચ્છામાં ક્યારેય દખલ અંદાજી કરતા નથી. આપણે ઘણી બધી વાર એવું ફીલ કર્યું હશે ને, કઈ કામ કરવા જઈએ ત્યારે આપણને એવું લાગે કે ના, મારે આ ના કરવું જોઈએ. આપણને ઇવન કંઈક થઈ જાય ને ત્યારે પણ એવું થાય કે ના, મને છે ને લાગતું જ તું કે આ છે ને આવું કંઈક થવાનું હશે. બરાબર. તો એ આપણને કોણ આપે છે? એ આપણને કોણ કહે છે? પરમાત્મા આપણને અંદરથી કહે છે. બરાબર. તો એ પરમાત્મા ઉપદ્રષ્ટા પણ છે, આપણને જોવે છે આપણે શું કરી રહ્યા છે. ઘણી વાર આપણને એવું થાય કે મને કોણ જોવે છે? ચાલ ને, મારે જે કરવું હોય તે કરું. બરાબર. પરંતુ પરમાત્મા આપણને જોવે છે. તો જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધી આ તત્વજ્ઞાનને સમજી લે છે, તે નિશ્ચિત મુકામ પામે છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તોય અહીં તેનો પુનર્જન્મ થશે નહીં. ભગવાન શું કહે છે આપણને? કે આ તત્વજ્ઞાનને સમજી લે છે, એને પછી વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય, બરાબર, અત્યારે ભલે ગમે તે પરિસ્થિતિમાં હોય, તો પણ શું કરે છે? પુનર્જન્મ એનો થશે નહીં. ક્યારે? કે જ્યારે આપણે પરંપરામાં રહીને આચાર્યોના જેટલા પણ નિયમો છે એને ફોલો કરીને ભક્તિમાં આપણે જ્યારે આગળ વધીશું. બરાબર. આ જ્ઞાન આપણને કોણ આપે છે? પરંપરામાંથી મળે છે. અને તો આ વસ્તુ આપણે જ્યારે જાણી લઈશું ત્યારે ભલે આપણે ગમે તેવી પરિસ્થિતિમાં હોય તો પણ આપણો પુનર્જન્મ થશે નહીં. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. આગળ પણ ભગવાને કીધું છે ને કે તમે નિષ્કામ કર્મ કરો, જ્ઞાન યોગ કરો, કે પછી શું કહેવાય, તમે ધ્યાન યોગ કરો. બરાબર. પણ એ બધા જ ક્યાં લઈ જાય છે? આપણને ભક્તિ તરફ લઈ જાય છે. હે ને? તો છેલ્લે કરવાનું તો શું છે? ભક્તિ. વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરીને તેમની ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષ પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. બરાબર. તો આપણી પાસે છે એટલું જ્ઞાન નથી. આપણે કઈ શાસ્ત્રો ભણવા ગયેલા છે? નથી ભણ્યા. આપણે 4 વેદ ભણ્યા છે? નથી ભણ્યા. આપણે શું કર્યું છે કે બીજા લોકો જે કઈ પણ જાણકાર છે એની પાસે ગયા અને ખાલી શ્રવણમ કર્યું. શું કરીએ છીએ અત્યારે? પણ આપણે ખાલી સાંભળીએ છીએ. રોજ ક્લાસમાં શું કરીએ છીએ? સાંભળીએ છીએ. બરાબર. પ્રભુપાદના આપણા જેટલા પણ ટીચર્સ છે એ લોકોની આપણે શું કરીએ? એ લોકો રોજ આપણને આ ક્લાસીસ લે છે, આપણે એ સાંભળીએ છીએ, એમના ઉપદેશો સાંભળીએ છીએ. તો ખાલી ને ખાલી ભગવાન વિશેનું આ શ્રવણમ કરીએ છીએ. અને અધિકારી પુરુષ, અહીંયા ગાડી લખ્યું છે અધિકારી પુરુષ પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ. બરાબર. તો જે પરંપરામાં આવતા હોય, આપણે આગળ પરંપરા આપણી જોઈ લીધી ને, તો જે પરંપરામાં આવતા હોય, 4 આપણા જે પેલા છે એના અંદર એ પરંપરામાં આવતા હોય તો જ આપણે એની ભગવાન વિશે આપણે આગળ જાણી શકીશું અને એના લીધે આપણે આ જન્મ અને મૃત્યુના માર્ગને પાર કરી શકીશું. ભલે આપણે ધ્યાન કરવા હિમાલયમાં નથી ગયા, કે આપણે વેદો વાંચવા નથી ગયા,
તેમ છતાં આપણે ખાલી ને ખાલી આટલું કરીશું તો પણ જન્મ મૃત્યુના ચક્કરમાંથી નીકળી જઈશું. તો હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ એમ જાણી લે કે ચલ તથા અચલ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. તો અત્યારે આપણને અહીંયા જે કાંઈ પણ દેખાય છે, બરાબર, ચલ અચલ જે કાંઈ પણ છે, સ્થાવર જંગમ કાંઈ પણ, તો એ બધું શું છે? કાર્યક્ષેત્ર અને તેના ક્ષેત્રજ્ઞ, બરાબર, એટલે કે શરીર અને આત્મા એનો સંયોગ માત્ર છે, બીજું કઈ જ નથી. એનાથી ઉપર બીજી દુનિયા છે આપણી, હે ને? તો જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલો જાણે છે અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. તો કોઈ પણ આપણે પેલા દિવસ જોયું અહીંયા ગાડી શું કરે છે આ ભગવાન આપણા, બરાબર, તો આ ક્ષીરોદક્ષાય વિષ્ણુ છે, બધાના અંદર પરમાત્મા તરીકે વસે છે, હે ને? તો મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે. તો જે વ્યક્તિ જ્ઞાની આપણે જોઈએ ને કે જે સત્ય કોણ છે કે દરેક વ્યક્તિને આપણે જેને જોઈએ છે એને શું જોઈએ છે કે આ પરમાત્મા છે, બરાબર. નશ્વર શરીરમાં ન રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે અને એના અંદર જે રહેલો આત્મા છે ક્યારેય નષ્ટ થતો નથી. અર્જુનજીનો પહેલો પ્રશ્ન કે સામેવાળા છે, બરાબર, તો મને પાપ લાગશે, મને દયા આવે છે, પણ ત્યારે એ વખતે અર્જુનજી શું જોતા હતા? ખાલી શરીર જોતા હતા, એના અંદરની આત્માને જોતા નતા. તો એ જ્યારે એ સમજી જાય કે ભાઈ આ આત્મા છે, બરાબર, શરીર નથી અને એ ક્યારેય નષ્ટ થતા નથી, તો એ શું છે? વાસ્તવમાં સત્ય છે, બરાબર. તો આ વસ્તુ આપણે જાણી લઈશું ત્યારે આપણી જે આસક્તિ છે, મોહ માયા છે, આપણને દૂર થશે. તો જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રના સમાન રૂપે હાજર રહેલા જુએ છે તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી, એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે, બરાબર. બધી જ જગ્યાએ આપણે બધા જ જીવોના અંદર બધામાં આપણે પરમાત્માને જ્યારે જોઈએ છે અને જીવ માત્રને સમાન રૂપે જોઈએ છે, બરાબર. સમાન રૂપે એટલે કે આપણના જે પ્રભુપાદ છે એમને પણ બધાને કેવા સમાન રૂપે જોયા ને, કે એમને કોઈ પણ કે આ લોકો ભારતીય છે કે આ લોકો ફોરેનર છે તો મારે એમને ભગવદ ગીતા ના કેવી જોઈએ. એ લોકો બીજા ધર્મના હતા, તેમ છતાં એમને શું કર્યું? તો પણ એમને ભગવદ ગીતા કરી. ઇવન ત્યાં આગળ જયારે એ ક્લાસ લેતા ને તો એ ક્લાસમાં ના હોય ને તો એ શું કરતા? ખાલી દિવાલો હોય ને તો પણ એમનો ક્લાસ પૂર્ણ કરતા. કેમ? ત્યારે એમને કોઈ પૂછ્યું કે કેમ આવું? એમ કોઈ નથી તો સાંભળશે કોણ? તો કે અહીંયા આગળ જેટલા પણ જીવો છે ને, બીજા સૂક્ષ્મ જીવો કે કીડી મકોડા માખ મચ્છર કોઈ પણ હશે, ઇવન દિવાલો છે, એ બધા તો સાંભળશે ને. એ બધામાં જ પરમાત્મા છે, બરાબર. તો એ પ્રકારે શું કરે છે? એ જે આવા જે જ્ઞાની પુરુષ છે એ બધામાં કેવું જોશે? બધાને સરખા રીતે સમાન રૂપે જોશે, દરેકે જીવ માત્રને સમાન રૂપે હાજર રહેલા જુએ છે અને પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી અને તે રીતે દિવ્ય ગતિને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય એમ જોઈ શકે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન એ ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે, તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે, બરાબર. તો એ સાચી વાત છે. અત્યારે આપણે જે કાંઈ પણ કરી રહ્યા છે એ કોણ કરે છે? શરીર કરી રહ્યું છે, બરાબર. જેટલી પણ પ્રવૃત્તિઓ દેહ દ્વારા થાય બધી ક્યાં છે? શરીર, કારણ કે ઈચ્છા શક્તિ, ઇન્દ્રિયો, બરાબર, એની કરાવે છે, પરંતુ એ આત્મા કશું કરતો નથી. એ ખરેખર શું છે? સત્ય છે, બરાબર. તો તમે આ વાક્યને કેવી રીતે સમજાવશો કે આપણે પોતે કઈ કરી શકતા નથી? ચાલો તમારે સમજાવવાનું છે. કેવી રીતે સમજાવશો કે આપણે પોતે કશું જ નથી કરતા, જે કાંઈ પણ કરે છે આ શરીર કરે છે? હરે કૃષ્ણ. કોઈ નહીં? જે બધું થાય છે ઈશ્વરની ઈચ્છાથી જ થાય છે એવું કહેવાય ને? હા, બરાબર. તો જે કાંઈ પણ થાય છે ઈશ્વરની ઈચ્છાથી થાય છે, આપણે કઈ જ કરી શકતા નથી. તો આકાશ જો કે સર્વવ્યાપી છે છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મદ્રષ્ટિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી, બરાબર. તો આપણી અંદર જે શરીર, આપણે જોયું કે શરીર કામ કરે છે, આત્મા કંઈ પણ કરતો નથી. કેમ? કારણ કે આ શરીરથી લિપ્ત થતો નથી. હે ભરત, જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે, હે ને? તો આ આત્મા આપણો છે, બરાબર. તો સૂર્ય જેવી રીતે ખાલી એક સૂર્ય આખા બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, એવી જ રીતે જો આ આત્મા જે આપણું જે જ્ઞાન એને મળી જાય, બરાબર, તો એ સમગ્ર શરીરને કેવું કરે છે? ચેતનાથી પ્રકાશિત કરે છે. તો આ ચેતના ના હોય, શરીરના અંદર આત્મા ના હોય, ચેતના ના હોય, તો શું આ શરીરનું કોઈ મહત્વ છે? નથી, બરાબર. તો એને પ્રકાશિત કરવા વાળું કોણ છે? એ આત્મા છે, એ ચેતના છે. તો જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદને જુએ છે
અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણે છે તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. બરાબર. તો અહીંયા આગળ જ્ઞાન, આ જો આપણી પાસે જ્ઞાન હોય, બરાબર, તો એ જ્ઞાનના નેત્રોથી શરીર અને શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદ જુએ છે કે હું શરીર નથી, હું આત્મા છું, અને જે કાંઈ પણ કરે છે શરીર કરે છે, આત્મા નથી કરતો. બરાબર. આત્મા આનાથી લિપ્ત નથી થતો અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણે છે કે કઈ રીતે મારે આગળ ભગવત પ્રાપ્તિ તરફ આગળ જવું છે. આજે ભૌતિક બંધનમાંથી કઈ રીતે મારે છૂટવું છે એ જાણે છે તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. અને આપણો પરમ ધ્યેય શું છે? ભગવત પ્રાપ્તિ, ભગવાનની ભક્તિ. બરાબર. ભક્તિ કરવી આપણો પરમ ધ્યેય છે. તો એ જ્ઞાની શું છે? આપણી ચેતનાને આપણે જયારે જ્ઞાન આપીએ છીએ, આપણી બુદ્ધિ જયારે આપણે આધ્યાત્મિક કરીએ છીએ ત્યારે આ વસ્તુ પોસિબલ છે. તો આ કલયુગના અંદર એ જ છે, એક જ સોલ્યુશન છે. બરાબર. ઘણા જ બધા પ્રોબ્લેમ છે પણ સોલ્યુશન શું છે? એક જ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો અહીંયા આગળ આપણે ચેપ્ટર 13 કન્ક્લુડ કરીએ છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ